સાબરકાંઠા ઇડરિયાગઢનું અનોખું શિવ મંદિર જ્યાં વહી રહ્યું છે અસખલિત ઝરણું. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં જરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે જ્યાં અવિરત પાણીનું ઝરણું વહે છે. આ પાણીની મીઠાશ ખૂબ જ અલગ છે. લોકવાયકા પ્રમાણે અહીંનું પાણી પીવાથી રોગ પણ દૂર થાય છે. સાબરકાંઠા જિલ્લાની ઐતિહાસિક ધરોહર અને ગુજરાતની શાન એવા ઈડરિયાગઢનું અનેરું મહત્વ છે. ગઢ પર તમામ ધર્મના મંદિર, મસ્જિદ અને જૈન દેરાસર પણ આવેલા છે. ત્યારે ઈડરિયાગઢ પર જરણેશ્વર મહાદેવનું અનોખું મંદિર આવેલું છે જ્યાં શીતળ પાણી અને શીતળતાનો અહેસાસ થાય છે. ઈડરગઢ ચડતા દર્શન થાય છે. દેવોના દેવ મહાદેવના કે જ્યાં વર્ષોથી ગુપ્ત ગંગા વહે છે અને લોકોની તરસ પણ છીપાવે છે. અહીંનું પાણી મિનરલ પાણી જેવું શુદ્ધ, મીઠું અને ઠંડુ હોય છે. મહત્વની વાત એ છે કે અહીં અપનમી અવિરત ઝરણું ક્યાંથી વહે છે એ કોઈને ખબર નથી. સમુદ્રની સપાટી 195 મીટર એટલે કે 639 ફીટની ઊંચાઈએ આવેલા ઈડરનો ગઢ અનેક પ્રાચીન સ્થાપત્યો જાળવીને બેઠો છે. ગઢ પર ચઢાણ કરતા જ આવેલા જરણેશ્વર મહાદેવ પર ધૂમ ધકતા ઉનાળામાં પણ શીતળ જળનો કુદરતી અભિષેક થતો હોય છે. વિશાળ પથ્થરની નીચે ગુફામાં ઉતરતા જ શિવલિંગના દર્શન થાય છે. અહીં વહેલી ઝરણું એટલે કે એટલું શુદ્ધ છે કે પીવાથી શરીરના રોગ પણ દૂર થાય છે. અહીં આવતા તમામ પ્રવાસી પહેલાં તો જરણેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ જ ઈડરગઢ પર જાય છે. અહીં ગરમીથી 45 ડિગ્રીની આસપાસ રહે છે, છતાં પણ આ મંદિરની ગુફામાં ઠંડકનો અનુભવ થાય છે. વેકેશનમાં અહીં ફરવા આવતા લોકો પણ મંદિરમાં બેસી ભક્તિ સાથે પ્રવાસની મજા માણીતા હોય છે. ઉમંગ રાવલ, ZSTV ઈડર. ટેમ્પરેચર 40 છે અને ત્યાં એટલું ઠંડુ છે ક્લાઇમેટ, અને કે ને એકદમ ઠંડુ લાગે છે, અને અમે એસીમાં બેઠા હોય ને એવું લાગે. અને અહીંયા ત્યાં જરણેશ્વર મહાદેવનું મંદિર છે, એમ કન્ટિન્યુઅસ ઝરણો વહે છે. ક્યાંથી પાણી આવે છે તો એ હજી બી નથી ખબર, જાણે તો હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું. પીતા જ પાણી, પીતા જ શરીરની અંદર તમને એક અલગ આમ પોઝિટિવિટી આવે છે. અને આ મંદિરની અંદર એટલું ઠંડુ છે. વેકેશનમાં અમે અહીં આવીએ છીએ અને બધા મળીને અહીંયા એક પિકનિકનો સ્પોટ બનાવ્યો છે અને અહીં અમે આવીને ચેવડો, ચવાણું ને બધું લઈને આવ્યા.